સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે પ્રાંતિજ નગરપાલિકાની સામાન્ય સભાની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ ચર્ચાઓ સાથે પાણીની સમસ્યાનો મુદ્દા સાથે વેરા વસૂલાનો મુદ્દો મોખરે રહ્યો હતો. પ્રાંતિજ નગરપાલિકાના સભાખંડમાં નગરપાલિકાના પ્રમુખ ગીતાબેન પટેલના અધ્યક્ષતામાં સામાન્ય સભાની બેઠક યોજાઈ હતી, જેમાં કારોબારી અધ્યક્ષ કોકિલાબેન વિજરભાઈ પટેલ તથા ઉપપ્રમુખ નયનભાઈ દેસાઈ, ચીફ ઓફિસર વિશાલભાઈ પટેલ, નગરપાલિકા કોર્પોરેટર અરવિંદભાઈ પરમાર, દીપકભાઈ કડિયા, કોર્પોરેટર ધવલભાઈ રાવલ, વિરોધ પક્ષના નેતા અને કોર્પોરેટર દીપ્તિબેન બ્રહ્મભટ્ટ તથા કોર્પોરેટર નિખિલભાઈ પટેલ સહિતના કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પીવાના પાણીની વધતી જતી સમસ્યા અંગે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી અને નગરમાં મળતો પાણી પુરવઠો આંતરા દિવસે આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ બેઠકમાં વેરા વસૂલાત અંગેની એજન્સી નિમાવવાની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તો સ્ટ્રીટલાઇટ સર્વિસ, ભૂતિયા નળ કનેક્શન તેમજ વિવિધ પ્રજાલક્ષી ફરિયાદો અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તો પ્રાંતિજ નગરમાં નગરપાલિકા વિસ્તારમાં UGVCL તેમજ BSNL કંપની દ્વારા ઊભા કરવામાં આવેલા વીજપોલ તેમજ પાથરેલા કેબલ અંગે ટેક્સ વસૂલતા અંગેનો મુદ્દા ચર્ચાઓ કરવામાં આવી હતી અને પ્રાંતિજમાં વિકાસલક્ષી કામો અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. મિતેશ શાહ સાથે સંજય રાવલ, JDS TV પ્રાંતિજ.